हेलो फ्रेंड्स, आज हूँ तमने मसाला पराठा बनावीने बतावी रही छूँ। नॉर्मली केवुं आपणे पराठा बनावीए तो आपणे एमां शाकभाजी नाखता होईए छे, पण मित्रों आ पराठा बनावती वखते मैं फक्त मसालानो उपयोग कर्यो छे, पण खावामां घणा सरस लागशे। आ पराठा तमे गरमा गरम जो सर्व करशो ने तो आ पराठा जोड़े अथाणुं दही नहीं होय तो पण चालशे, खावामां घणी मजा आवशे। मित्रों, जो તમે પહેલી વાર મારો આ વિડીયો જોતા હશો ને તો વિડીયો જોઈ લેજો અને વિડીયો જોઈ લીધા બાદ ગુજરાતી રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ ક્લિક કરો, જેથી મારા રેસિપીઝના વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે। મિત્રો, આ ઝટપટ અને ચટાકેદાર મસાલા પરાઠા બનાવવા માટે આપણને જોઈશે 2 કપ ઘઉંનો લોટ, 1 થી 1.5 ટીસ્પૂન લાલ મરચું, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 2 થી 3 ટીસ્પૂન કસૂરી મેથી, સ્વાદ પ્રમાણે મીઠું, ઝીણા સમારેલા લીલા ધાણા અને ઘી। હવે 2 કપ ઘઉંના લોટમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, 2 થી 3 ટીસ્પૂન કસૂરી મેથી અને મોણ માટે તેલ નાખીશું। મિત્રો, અહીંયા તમે ગરમ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો। આ લોટમાં જરૂરિયાત પ્રમાણે પાણી નાખીને સોફ્ટ લોટ બાંધી લઈશું। નોર્મલી આપણે પરાઠા માટે બાંધીએ છીએ એ જ પ્રકારનો તમારે લોટ બાંધીને તૈયાર કરવાનો છે। ઉપરથી થોડું તેલ નાખીને આ લોટને આપણે એક સરખો કરીને મૂકીશું। આ લોટને ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું। હવે મસાલા પરાઠા માટેનો આપણે મસાલો તૈયાર કરીશું। 1 થી 1.5 ટીસ્પૂન લાલ મરચું, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન આમચૂર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને આ મસાલો સારી રીતે મિક્સ કરી લઈશું। મિત્રો, જો તમારો આ મસાલો વધારે હોય તો તમે એરટાઇટ ડબ્બામાં ભરીને મૂકી શકો છો। બાંધેલા લોટમાંથી આપણે મીડિયમ સાઇઝનો ગોળો તૈયાર કરીશું। આ ગોળાને સૂકો લોટ લગાવીને પરાઠો વણી લઈશું। પરાઠાની સાઇઝ થોડી મોટી રાખીશું। હવે આપણે એના ઉપર થોડું ઘી લગાવીને ઇવનલી બ્રશની મદદથી સ્પ્રેડ કરી લઈશું। તૈયાર કરેલો મસાલો આના ઉપર આપણે સ્પ્રિંકલ કરીશું। મસાલાનું પ્રમાણ આપણે થોડું વધારે રાખીશું, જેથી પરાઠા ખાવામાં ઘણા સરસ બનશે। ઝીણી સમારેલી કોથમીર પણ નાખીશું। બતાવ્યા પ્રમાણે આ પરાઠાને આપણે ફોલ્ડ કરીશું। ઉપરથી ફરીથી આપણે ઘી લગાવીશું, જેથી પરાઠા ખાવામાં ક્રિસ્પી અને સરસ બને છે। ઉપરથી થોડી કોથમીર પણ નાખીશું। હવે આ પરાઠાને આપણે આ રીતે ફોલ્ડ કરીને ફરીથી વણી લઈશું। આ લુવાને સૂકો લોટ લગાવીને ચોરસ આકારમાં વણી લઈશું। તૈયાર કરેલા પરાઠાને આપણે તવા ઉપર શેકવા માટે મૂકીશું। નીચેની બાજુ શેકાઈ ગયા બાદ પલટાવીને ઉપરથી થોડું ઘી લગાવીશું। મિત્રો, તમને ભાવે તો તમે બટર પણ વાપરી શકો છો। પરાઠાને બંને બાજુથી ઘી લગાવીને સરસ રીતે શેકી લઈશું। પરાઠા શેકતી વખતે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું। હવે આપણા પરાઠા શેકાઈને તૈયાર થઈ ગયા છે। કેટલા સરસ લાગે છે ને આ પરાઠા। મિત્રો, આ પરાઠા જરૂરથી ટ્રાય કરજો અને ઘરમાં બધાને ભાવ્યા કે નહીં કમેન્ટ જરૂરથી કરજો। આ રેસીપી જોયા બદલ તમારો ઘણો ઘણો આભાર। આવતા રેસીપીમાં ફરીથી મળીશું। ત્યાં સુધી
સરસ ખાઓ, સ્વસ્થ રહો અને ગુજરાતી રસોઈ જોતા રહેશો.